છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વર્ષે કરોડો રૂપિયાના વિકાસના કામોના આયોજન થાય છે. પાણી પુરવઠાને લગતા કામોના આયોજન થાય છે, છતાંય ઉનાળો આવતા સરકારના વિકાસના કામોના ફુગ્ગા ફૂટી જાય છે. નસવાડી તાલુકાના અનેક ગામડામાં પીવાના પાણીના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જાંબુઘોડા ગામ 500ની વસ્તી ધરાવતું ગામ છે. 100ની વધુ હેન્ડપંપ, પશુને પાણી પીવા માટેના હવાળા, 2થી વધુ બોર મોટર, પાણીની ટાંકી તેમજ ફિલ્ટર પ્લાન્ટનો સંપ આવેલો છે. છતાંય છેલ્લા 10 દિવસથી આ ગામમાં પીવાના પાણી લેવા માટે મહિલાઓને નજીકના ગામની સીમમાં જવું પડે છે. પશુને પીવા માટે પાણી નથી. હેન્ડપંપમાં માંડ 2-4 બેડા પાણી નીકળ્યા બાદ બંધ થઈ જાય છે. જાંબુઘોડા ગામમાં લગ્ન પ્રસંગ હોય અને જાન આવનાર હોય, ગામની મહિલાઓ પાણીની શોધમાં હોય. જેનું લગ્ન હોય તે કન્યા પણ તેના ઘરે આવેલ મહેમાનો માટે પાણી લેવા નીકળી પડી હતી. હાથ મોડા પર પીઠી લગાવેલ કન્યાને જોઈ આખા ગામની મહિલાઓ પાણી લેવા સાથે જોડાઈ ગઈ. કન્યાના ઘરે આવેલ ઢોલિયાને પણ ગ્રામજનો તેમજ મહિલાઓએ તેમની આવાજ તંત્ર સુધી પહોંચાડવા ઢોલ પીપોડીના સુરે વગાડવા લાગ્યા. 1 હેન્ડપંપ, 2 હેન્ડપંપ, 4 હેન્ડપંપ પર ફરીને માંડ 1-2 બેડા પાણી મળ્યું. જાંબુઘોડા ગામમાં લગ્ન પ્રસંગ હોય અને કન્યાને ઘરે જાન આવવાની હોય તેવા સમયે આખું ગામ પાણી માટે વલખા મારતું થયું છે. નસવાડી 125 ગ્રામ જૂથ પાણી પુરવઠા યોજનાનો સંપ બનેલ છે, તેમાં પણ પાણી નથી. ત્યારે કરોડો રૂપિયાની યોજના હોવા છતાંય ભર ઉનાળે પાણી નથી મળતું. રાજ્ય સરકાર વર્ષે કરોડો રૂપિયાના આયોજન પાણી સમસ્યા બાબતે કરે છે, છતાંય ગતિશીલ ગુજરાતના ગામડાની એક કન્યાના લગ્નને કલાકો બાકી હોય અને પાણીની શોધમાં નીકળવું પડે તેવા દ્રશ્યો આજરોજ જોવા મળ્યા હતા.